આપણે સૌ જાણીએ છીએ કે સોશિયલ મીડિયા સિવાય આજકાલ કોઈને ચાલતું નથી, અને કોઈ પણ વસ્તુ સોશિયલ મીડિયામાં જેટલી પ્રખ્યાત થાય છે એવી ક્યાંય નથી થતી. ત્યારે આ વખતની ચૂંટણીમાં રાજકીય પક્ષોએ પણ ડિજિટલ પ્રચાર પર ખૂબ ભાર મૂક્યો. એટલું જ નહીં, જાણીને નવાઈ લાગશે કે સપ્ટેમ્બર મહિનાથી સોશિયલ મીડિયામાં કામ ચાલી રહ્યું છે. સોશિયલ મીડિયામાં પેજને 5,000 થી 1.5 લાખનું પેકેજ આપવામાં આવે છે, જ્યારે ઇન્ફ્લુએન્સરને એક વિડીયો માટે 20,000 થી લઈને 1 લાખ રૂપિયા મળે છે. તો આ વખતે એવો નવો ટ્રેન્ડ આવ્યો છે કે જે ઇન્ફ્લુએન્સર્સને ઇન્ફ્લુએન્સર પર વધારે ફોકસ કરવામાં આવ્યું છે અને એ લોકોને ઇલેક્શન માટે વધારે અપ્રોચ કરવામાં આવે છે. અને ઇન્ફ્લુએન્સર્સની સાથે સાથે જે સિટી પેજીસને એ બધા છે ને, એમને પણ આ વખતે બહુ સારી રીતે પ્રાયોરિટી આપવામાં આવી છે. આફ્ટર કોરોના આ વખતે અમને એક અલગ પ્રસ્પેક્ટિવ જોવા મળ્યો છે, જે છે પોલિટિકલ કેમ્પેન. એમાં બી ડિજિટલ વધારે ફોકસ કરી રહ્યું છે. આ વખતે અમે પેઇડ ડિજિટલ કેમ્પેન બી કર્યું છે પોલિટિક્સમાં. હવે એ પણ સવાલ થાય કે રાજકીય પક્ષો કેવી રીતે નક્કી કરે છે કે કોને પ્રચાર કરવા આપવો. જેમના ઓર્ગેનિક ફોલોઅર્સ હોય અને એમનું કોન્ટેન્ટ સારું હોય અને ઘણા ટાઈમથી એમની ફોલોવિંગ સારી હોય, ઇન્ફ્લુએન્સર્સમાં ફોલોવિંગ અને એમનું ફેન ફોલોવિંગ સારું હોય અને પેજીસમાં જે ઓથેન્ટિક કન્ટેન્ટ મૂકતા હોય ને, જેની રીચ ઓર્ગેનિક હોય ને, સારું કોન્ટેન્ટ ક્રિએટ કરતા હોય. અત્યારે ઇલેક્શનમાં જે બી કોઈ પાર્ટી છે એ લોકોની અમને રીલ્સ કાં તો પોસ્ટનું ઇલેક્શન આવતું હોય જે અમારે અમારા પેજ ઉપર પ્રમોટ કરવાનું હોય છે. એટલું જ નહીં, ઓપરેટર્સ વિડીયો અપલોડ કર્યા બાદ તેમાં લોકોના રિવ્યુ અંગે પણ રિપોર્ટ તૈયાર કરતા હોય છે. ભાજપે તો સોશિયલ મીડિયા પ્રચાર માટે એક અલગ ટીમ બનાવી છે, જેમાં 10,000 થી વધુ લોકો એક્ટિવ છે. તો કોંગ્રેસની ટીમ અત્યારે ભલે બહાર સભાઓ કે રેલીઓ ઓછી કરતી હોય પણ સોશિયલ મીડિયામાં એક્ટિવ છે. તો આ તરફ આપ પાર્ટીના સોશિયલ મીડિયા રૂમમાં આમ આદમી તો ઠીક, ગણ્યા ગાંઠિયા લોકો સિવાય આ વોર રૂમમાં આપ પાર્ટીના નેતાઓને પણ પ્રવેશ નથી અપાતો. આનંદ મોદી, દિવ્ય ભાસ્કર, અમદાવાદ.